Hello friends, I hope you are fit and fine. Today we will learn about the normalized condition for the wave function. So this is the most important question for 1 or 2 mark. 1 mark अथवा 2 mark ની અંદર આની ડેફિનેશન પૂછે. What is the normalized condition? most time question છે. કાં તો આઇગન ફંક્શન પૂછશે, કાં તો નોર્મલાઇઝ પૂછશે અને કાં તો ઓર્થોગોનલ પૂછશે. તો નોર્મલાઇઝ પણ 1 અને 2 માર્ક માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એના પછી આપણે એના એક્ઝામ્પલ જોશું. તો એક્ઝામ્પલ જે નોર્મલાઇઝ અને ઓર્થોગોનલના છે એ પણ કેવા છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ નોર્મલાઇઝ કન્ડિશન કેને કહેવાશે. તો જ્યારે ઇલેક્ટ્રોન અથવા તો કોઈ પાર્ટિકલની પ્રોબેબિલિટી ગોતવી હોય, કઈ જગ્યાએ મળી આવવાની સંભાવના છે એ ગોતવી હોય ત્યારે નોર્મલાઇઝ કન્ડિશનનો યુઝ થશે. નોર્મલાઇઝ કન્ડિશન શું કહેશે? ઇટ ગીવ ધી પ્રોબેબિલિટી ઓફ ઇલેક્ટ્રોન ઓર એની પાર્ટિકલ ગીવ 100%. બરાબર, યુનિટી દેશે, મીન્સ 100% એ જગ્યાએ મળી આવવાની સંભાવના દર્શાવશે. શું બતાવશે? પ્રોબેબિલિટી ઓફ ફાઇન્ડિંગ પાર્ટિકલ. કોણ બતાવશે? નોર્મલાઇઝ કન્ડિશન. તો નોર્મલાઇઝ કન્ડિશન શું છે? વેન એવર ધ ઇન્ટિગ્રેશન ઓવર માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ. માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ ઇટ મીન્સ દેટ આખા સ્પેસની અંદર આપણે ઇન્ટિગ્રેશન કરવાનું છે. એન્ટાયર સ્પેસની અંદર ઇન્ટિગ્રેશન કરવાનું છે. એટલા માટે લિમિટ શું લીધી? માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ. ઇટ ઇઝ ધી લિમિટ ઓફ normalized condition. Minus infinite to plus infinite. Here psi square dx is equal to 1. Integration over the minus infinite to plus infinite, psi square dx is equal to 1. It means that this condition it is known as a normalized condition. Here psi square means the probability of electron. You know about the what is psi square. Psi square it gives the probability of electron or any particle. પાર્ટિકલ મળી આવવાની સંભાવના કોણ બતાવશે? સાઈ સ્ક્વેર બતાવશે. અને જ્યારે એનું તમે ઇન્ટિગ્રેશન આખા સ્પેસની અંદર, એન્ટાયર સ્પેસની અંદર ઇન્ટિગ્રેશન કરશો ત્યારે 1 આવશે. 1 મીન્સ 100%. 1 મીન્સ 100% એ જગ્યાએ ઇલેક્ટ્રોન અથવા તો કોઈ પણ પાર્ટિકલ મળી આવવાની સંભાવના છે. તો આ કન્ડિશનને શું કહેવાશે? નોર્મલાઇઝ કન્ડિશન કહેવાશે. નોર્મલાઇઝ કન્ડિશન. નોર્મલાઇઝ કન્ડિશન મીન્સ એન્ટાયર સ્પેસની અંદર તમારે ઇન્ટિગ્રેશન કરવાનું. કેનું કરવાનું? વેવ ફંક્શન. વેવ ફંક્શન શું છે? સાઈ સ્ક્વેર છે. સાઈ સ્ક્વેર શું બતાવશે? પ્રોબેબિલિટી ઓફ ઇલેક્ટ્રોન. કેની સાપેક્ષમાં? એક્સ અક્ષની સાપેક્ષમાં વિથ રિસ્પેક્ટ ટુ એક્સ ઇન્ટિગ્રેશન વેવ ફંક્શન કરશો એટલે જવાબ શું મળશે? 1 મળશે. ઇટ મીન્સ દેટ ઇટ ગીવ 100% probability of electron. It is known as a normalized condition. So this condition is only for one dimensional. હજી આપણે એક એ જ રીતનું વન ડાયમેન્શનલ નોર્મલાઇઝ કન્ડિશન લઈએ તો માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર. હિયર સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર dx is equal to 1. Here psi square. Here psi into psi star. So what is the psi star? You know about this. Psi star means the complex conjugation form of psi. Psi નું complex conjugation form છે. તો psi અને psi star બંનેનું મલ્ટિફિકેશન કરશો એટલે શું થઈ જશે? psi સ્ક્વેર થઈ જશે. બરાબર, આનો પણ આપણે આગળ જતા યુઝ કરશું. એટલે આ બંને કન્ડિશન શું છે? નોર્મલાઇઝ કન્ડિશન છે. નોર્મલાઇઝ કન્ડિશન એટલે શું? એન્ટાયર સ્પેસની અંદર લિમિટ માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ એન્ટાયર સ્પેસની અંદર આપણે સાઈ જે વેવ ફંક્શન છે એનું ઇન્ટિગ્રેશન કરશું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ એટલે જવાબ મળશે 1. તો આ ઓનલી વન ડાયમેન્શનલ. કઈ ડાયમેન્શનલ? એક જ ડાયમેન્શનલ. એ કઈ એક્સિસ છે? એક્સ એક્સિસ. કારણ કે આપણે એક્સ એક્સિસની સાપેક્ષમાં ઇન્ટિગ્રેશન કરીએ છીએ, સંકલન કરીએ છીએ. એટલા માટે આ બંને ઇક્વેશન બોથ આર ધી નોર્મલાઇઝ કન્ડિશન. બંને કેવા છે? નોર્મલાઇઝ કન્ડિશન વેવ ફંક્શન છે, ઇક્વેશન છે. પણ કેના માટે? ઓનલી વન ડાયમેન્શનલ. તો આ બંને જે છે એ કેના માટે છે? ઓનલી વન ડાયમેન્શનલ નોર્મલાઇઝ કન્ડિશન છે. ધીસ ઇઝ ઓનલી વન ફોર 1D. કેના માટે? 1D એટલે દિવાલ નહીં. 1D એટલે શું થશે? વન ડાયમેન્શનલ. બરાબર, યાદ રાખવા માટે મેં 1D લખેલું છે. સો ધીસ નોર્મલાઇઝ કન્ડિશન ઇઝ ઓનલી ફોર વન ડાયમેન્શનલ. હવે અહીંયા તમે એક્સ ત્રણેય લઈ લો, dx dy dz ત્રણેય લઈ લો તો એ કેના માટે થઈ જાય? 3D માટે, 3 ડાયમેન્શનલ માટે થઈ જાય. તો અહીંયા dx dy dz લખવાની જરૂર નથી. આપણે લઈ લઈએ માનો કે માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ સાઈ સ્ક્વેર dt
is equal to 1. Minus infinite to plus infinite, sin square dt is equal to 1. It means that this is for 3D. Here where dt is equal to dx, dy and dz. Where dt is equal to dx, dy and dz ત્રણેય થઈ જશે. એટલે અહીંયા જો dt તરીકે તમે dx, dy અને dz મૂકો એટલે 3D માટે ત્રણેયની સાપેક્ષમાં વિકલન કરો એટલે આ વેવ ફંક્શનનું ત્રણેયની સાપેક્ષમાં dx, dy અને dz ની સાપેક્ષમાં વિકલન કરો એન્ટાયર સ્પેસ લિમિટ તો જવાબ શું મળે 1. તો આ જે નોર્મલાઇઝ કન્ડિશન થઈ એ કેના માટે થઈ? ધીસ ઇઝ ફોર 3D. ધીસ ઇઝ ફોર 3D. આ કેના માટે થઈ? 3 ડાયમેન્શનલ માટે. કેના માટે? 3D. કેના માટે? 3 ડાયમેન્શનલ માટે. આ 1 ડાયમેન્શનલ માટે, આ 3 ડાયમેન્શનલ માટે. સો 1 ડાયમેન્શનલની અંદર x એક્સિસ યુઝ કર્યો. હવે આમાંથી અમુક કહેશે x નથી જોતો y જોઈએ તો કંઈ વાંધો નહીં, dy લ્યો તો પણ 1 ડાયમેન્શનલ થશે, dz લ્યો તો પણ 1 ડાયમેન્શનલ થશે. પણ ત્રણ એકી સાથે લ્યો, x, y અને z ત્રણેય એકી સાથે તમે એની રિસ્પેક્ટમાં તમે ઇન્ટિગ્રેશન કરો તો શું થઈ જશે? 3D થઈ જશે 3 ડાયમેન્શનલ માટે. તો 3 ડાયમેન્શનલ માટેનું નોર્મલાઇઝ કન્ડિશન આ છે અને 1 ડાયમેન્શનલ માટેનું નોર્મલાઇઝ કન્ડિશન આ છે. તમે કહેશો આ લખી નાખી તો ચાલે, ઓકે. સાઇન ઇન્ટુ સાઇન સ્ટાર પણ dt લખો એનો મિનિંગ 3 ડાયમેન્શનલ. અહીંયા પણ આ સેમ ટુ સેમ લખી શકો પણ dxની જગ્યાએ તમે dt લખવા પડે. એ પણ કેના માટે થયું? 3 ડાયમેન્શનલ માટે થયું. સો ધીસ ઇઝ ધી condition for the normalized wave function. Normalized wave function નું condition છે means whenever integration over the wave function entire space must be equal to 1, it is known as a normalized condition. તો 1 અથવા 2 માર્ક ની અંદર આ બંને કન્ડિશન લખવાની અને એની નીચે તમારે શું લખવું પડે? ડેફિનેશન લખવી પડે. ડેફિનેશન મીન્સ શું થશે? the condition for the normalized is that the product of wave function. એ વેવ આ જો નોર્મલાઇઝ કન્ડિશન છે એ શું છે? પ્રોડક્ટ છે કે નહીં? વેવ ફંક્શનની ક્યારે પ્રોડક્ટ મળશે? whenever integrate over the entire space must be equal to 1, it is known as normalized wave condition. બરાબર, એને શું કહેવાશે? normalized wave condition કહેવાશે. તો હું ડેફિનેશન લખું પછી તમને સમજાવ. so first the definition of normalized condition is the condition for normalized is that the product of any jo the condition for the normalized is that the product of કેની હશે? પ્રોડક્ટ મારી નથી, કેની છે? વેવ ફંક્શન. The condition for the normalized is that the product of wave function. Wave function ની પ્રોડક્ટ છે પણ ક્યારે પ્રોડક્ટ મળશે? when whenever integrated over the entire space કેમ કીધું? minus infinite થી plus infinite. when integrate over entire space must be equal to 0, must be equal to 1. This is the definition of normalized wave condition. શું છે? the condition for the normalized is that the product of wave function. wave function ની શું છે? પ્રોડક્ટ છે. ક્યારે પ્રોડક્ટ મળશે? when integrate over the entire space means minus infinite to plus infinite આપણે લિમિટ લઈ છે એટલા માટે એન્ટાયર સ્પેસની અંદર, આખા સ્પેસની અંદર તમે ઇન્ટિગ્રેશન કરો કેનું? વેવ ફંક્શનનું. કેની સાપેક્ષમાં? જો ડીએક્સની સાપેક્ષમાં કરતા હોય તો 1 ડાયમેન્શનલ પ્રોડક્ટ મળશે, 1 ડાયમેન્શનલ નોર્મલાઇઝ વેવ કન્ડિશન મળશે. અને જો dx, dy અને dz ત્રણેય તમે એક્સિસ લ્યો તો પ્રોડક્ટ મળશે કેવી મળશે? 3D મળશે. 3 ડાયમેન્શનલની અંદર તમને પ્રોડક્ટ મળશે. સો હિયર dt is equal to we use the dx, dy and dz means 3 ડાયમેન્શનલ. તો 1 એનો મિનિંગ શું થશે? 1 એનો મિનિંગ શું થાય? જ્યારે તમે ઇન્ટિગ્રેશન વેવ ફંક્શનનું કરો with respect to x, y or z, whatever is there, at that time it give 1. It means that the
probability of electron, probability of finding electron, it must be equal to 1, it must be equal to 100%. એ જગ્યાએ મળી આવવાની પ્રોબેબિલિટી કેવી થઈ જાય, વધી જાય. અહીંયા જે સાઈ અને સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર છે એ બંને શું બતાવશે, પ્રોબેબિલિટી ઓફ ફાઇન્ડિંગ પાર્ટિકલ. તો અહીંયા તમે લખી શકો સાઈ સ્ક્વેર ડીએક્સ એન્ડ સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ઇટ ઇઝ ધી પ્રોબેબિલિટી ઓફ ફાઇન્ડિંગ પાર્ટિકલ. બરાબર, અહીંયા તમે લખી શકો, મારે જગ્યા નથી તો અહીંયા લખી રાખું, વેર સાઈ સ્ક્વેર એન્ડ સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી of finding particle, finding particle. શું છે, વેર આ છે ડેફિનેશન છે, જો આ ડેફિનેશન છે, કેની ડેફિનેશન, નોર્મલાઇઝ કન્ડિશનની છે. બરાબર, નોર્મલાઇઝ કન્ડિશનની ડેફિનેશન છે અહીંયા સુધી. ઓકે, એટલે તમને લખવામાં કંઈ પ્રોબ્લેમ આવે નહીં. ધીસ ઇઝ ધી ડેફિનેશન ઓફ વેવ ફંક્શન. આ ક્યાં લખવાનું, જે સાઇન સ્ક્વેર અને સાઇન ઇન્ટુ સાઇન સ્ક્વેર ડીએક્સ છે, અહીંયા પણ ડીએક્સ આવશે. બરાબર, લખી નાખજો, સાઇન સ્ક્વેર ડીએક્સ એન્ડ સાઇન ઇન્ટુ સાઇન સ્ક્વેર ડીએક્સ ઇઝ ધ પ્રોબેબિલિટી ઓફ ફાઇન્ડિંગ પાર્ટિકલ. સાઇન સ્ક્વેર અને સાઇન ઇન્ટુ સાઇન સ્ટાર વન ડાયમેન્શનલ હોય તો પણ ભલે અને 2 ડાયમેન્શનલ હોય તો પણ ભલે, બંનેની અંદર સાઇન સ્ક્વેર અને સાઇન ઇન્ટુ સાઇન સ્ટાર આવશે. તો એ બંને શું બતાવશે, પ્રોબેબિલિટી ઓફ ફાઇન્ડિંગ પાર્ટિકલ. પ્રોબેબિલિટી બતાવશે, મળી આવવાની સંભાવના બતાવશે કેની, ઇલેક્ટ્રોન અથવા તો કોઈ પણ પાર્ટિકલની. તો પાર્ટિકલની પ્રોબેબિલિટી બતાવવા માટે સાઇન સ્ક્વેર અને સાઇન ઇન્ટુ સાઇન સ્ટાર વેવ ફંક્શન યુઝ થશે. એનું તમે ઇન્ટિગ્રેશન કરશો માઇનસ ઇન્ફાઇનાઇટથી પ્લસ ઇન્ફાઇનાઇટ. જ્યારે ડીએક્સ લેશો તો 1 ડાયમેન્શનલ, જ્યારે ડીએક્સ ડીવાય અને ડીઝેડ ત્રણેયની સાપેક્ષમાં ઇન્ટિગ્રેશન કરશો ઇન્ટાયર સ્પેસ માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ, ત્યારે જવાબ શું મળે, 1 1 અને 1. ઇટ મીન્સ ધ 100% પ્રોબેબિલિટી ઓફ electron. So this is the all about the normalized wave condition. So definition most IMP છે, લખી નાખજો. ડેફિનેશન લખવાની, આ બંને ઇક્વેશન લખવાના, એની નીચે આ લખવાનું થાય. સૌથી પહેલાં તમારે ડેફિનેશન લખો તો પણ ચાલે, અથવા તો તમે નોર્મલાઇઝ કન્ડિશનનું ઇક્વેશન લખો તો પણ ચાલે, પણ જો ઇક્વેશન લખો તો એની નીચે આ લખવું પડે. સો હિયર ધી definition is the condition for the normalize is that the product of wave function ની product છે when integration over the entire space must be equal to 1. It is known as a normalized wave condition. So this is the all about the normalized wave condition. most time 2 માર્ક અથવા 1 માર્ક ની અંદર હશે એટલે તમારે લખી લેવાનો. પહેલા લખી લ્યો, પછી નેક્સ્ટ આ ભૂસી અને હજી જ્યારે આ જે સાઇન સ્ક્વેર છે અથવા તો સાઈ છે એ જ્યારે નોર્મલાઇઝડ નથી, જ્યારે વેવ ફંક્શન નોર્મલાઇઝ નથી ત્યારે તમે એન યુઝ કરી શકો. કોન્સ્ટન્ટ એન મીન્સ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. તો આ લખી લ્યો, આ ભૂસી અને હું આગળ હજી થોડુંક બાકી છે નોર્મલાઇઝ કન્ડિશન માટેનું, એ થોડુંક લખી લો. તો આ લખી લેજો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. એના પછીનું હું લખાવ એ તમે નોર્મલાઇઝ કન્ડિશનની અંદર 2 માર્ક અથવા તો 1 માર્કની અંદર ન લખો તો પણ ચાલે, પણ અહીંયા લગી તમારે લખવું પડે. Whenever the psi is not normalized wave function, at that time we use the n constant. n constant નો use કરશો ક્યારે, when psi is not normalized wave function. સાઈ જ્યારે વેવ ફંક્શન નોર્મલાઇઝ નથી, જ્યારે સાઈ ઇઝ નોટ નોર્મલાઇઝ વેવ ફંક્શન, જ્યારે સાઈ નોર્મલાઇઝ વેવ ફંક્શન નથી ત્યારે આપણે એનનો યુઝ કરશું. એન મીન્સ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. સો ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ. હિયર એન સાઈ મલ્ટીપ્લાય વિથ એન સાઈ સ્ટાર ડીટી ઇઝ ઇક્વલ ટુ 1. તો જ્યારે નોર્મલાઇઝ વેવ કોન્સ્ટન્ટ સાઈ ન હોય ત્યારે તમારે કમ્પલસરી, તમને કીધું હતું કમ્પલસરી તમારે એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ લેવો પડે. જ્યારે સાઈ નોર્મલાઇઝ વેવ ફંક્શન ન હોય ત્યારે, સાઈ નોર્મલાઇઝ વેવ ફંક્શન ન હોય ત્યારે, નોર્મલાઇઝ વેવ ફંક્શન જ્યારે રિયલ નંબર ન હોય, યાદ કરો તમે, સાઈ ઇઝ ઓલવેઝ રિયલ નંબર. વેનએવર સાઈ ઇઝ નોટ રિયલ નંબર, ઇટ મીન્સ ધેટ ઇટ ઇઝ અ ઇમેજિનરી નંબર. એટ ધેટ ટાઈમ વી ટેક કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ ઓફ સાઈ, ઇટ ઇઝ નોન એઝ અ સાઈ સ્ટાર. તો એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ લેવો પડે. તો અહીંયા જે સાઈ છે એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ લ્યો એટલે એ કેન્સલ આઉટ થઈ જશે, ઇમેજિનરી નંબર કેવા થઈ જશે,
કેન્સલ આઉટ થઈ જશે ત્યારે તમે નોર્મલાઇઝ કન્ડિશનનો યુઝ કરી શકો. તો જ્યારે સાઇન નોર્મલાઇઝ વેવ ફંક્શન ન હોય, રિયલ નંબર ન હોય, ત્યારે તમારે નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ યુઝ કરવો પડે અને એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન બાજુમાં મલ્ટીપ્લાય કરવો પડે એટલે શું થઈ જશે? નોર્મલાઇઝ થઈ જશે. તો આ રીતે પણ લખી શકો. હજી આપણે માનો કે n સ્ક્વેર ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર ડીટી ઇઝ ઇક્વલ ટુ 1. અહીંયા dx પણ લઈ શકો, dy પણ લઈ શકો, dz પણ લઈ શકો. dt લખવાનો મિનિંગ 3 ડાયમેન્શનલ છે, 3 ડાયમેન્શનલની અંદર છે. હવે આ n સ્ક્વેર છે અને અહીંયા લખી નાખું તો પણ ચાલે. માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ સાઈ ઇન્ટુ સાઈ સ્ટાર ડીટી ઇઝ ઇક્વલ ટુ 1 અપોન n સ્ક્વેર. તો 1 અપોન n સ્ક્વેર આ શું મળ્યું તમને? ઇક્વેશન મળ્યું. પણ ક્યારે આ ઇક્વેશનનો યુઝ કરવાનો? જ્યારે સાઇન નોર્મલાઇઝ વેવ ફંક્શનનો હોય ત્યારે. સો વેન સાઇન ઇઝ અ નોટ નોર્મલાઇઝ વેવ ફંક્શન એટ ધેટ ટાઈમ વી ટેક કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ ઓફ સાઇન એન્ડ વિથ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. હિયર n મીન્સ શું થશે? નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. તો અહીંયા લખી નાખવાનું તમારે n વેર n ઇઝ ઇક્વલ ટુ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ લખવું પડે. બરાબર, અહીંયા હું લખતો નથી પણ તમારે લખવું પડે. વેન n ઇઝ ઇક્વલ ટુ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. શું લખવું પડે? નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. કન્ડિશન નહીં, કોન્સ્ટન્ટ લખવું પડે. અહીંયા n જે યુઝ કર્યો એને કહેવાય નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. બરાબર. જો નોર્મલાઇઝ વેવ ફંક્શનની કન્ડિશન પૂછે 2 માર્કની અંદર તો આ પાર્ટ તમે ન લખો તો ચાલે, પણ એક્ઝામ્પલની અંદર આ યુઝ થઈ જાય. બરાબર, એક્ઝામ્પલની અંદર આ યુઝ થશે એટલા માટે આ કરાવવું પડે. જ્યારે સાઈ વેવ ફંક્શન ન હોય, જ્યારે નોર્મલાઇઝ વેવ ફંક્શન ન હોય ત્યારે એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ લેવાનો અને મલ્ટીપ્લાય વિથ n કરવાનો. મલ્ટીપ્લાય વિથ n એટલે નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ થાય. એ કરો એટલે તમને નોર્મલાઇઝ વેવ ફંક્શન મળી જશે. આ ફાઇનલ કન્ડિશન છે. માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ સાઇન ટુ સાઇન સ્ટાર ડીટી એટલે 3 ડાયમેન્શનલ dx dy અને dz. અને n સ્ક્વેર અહીંયા શું છે ભાઈ? n સ્ક્વેર મીન્સ નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ. નોર્મલાઇઝ કોન્સ્ટન્ટ છે જ્યારે સાઈ નોર્મલાઇઝ વેવ ફંક્શનનો હોય ત્યારે, મીન્સ રિયલ નંબર સાઈન હોય ત્યારે, ઇમેજિનરી નંબર હોય ત્યારે એનો કોમ્પ્લેક્સ કોન્જ્યુગેશન ફોર્મ લેશો એટલે કેન્સલ આઉટ થઈ જશે ઇમેજિનરી નંબર એટલે સાઈન શું થઈ જશે? રિયલ નંબર થઈ જશે. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી નોર્મલાઇઝડ કન્ડિશન ઓફ વેવ ફંક્શન. નોર્મલાઇઝ કન્ડિશન વેવ ફંક્શન માટેની નોર્મલાઇઝ કન્ડિશન છે. આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ફોર ઓલ ઓફ ધીસ થિંગ ફોર ધી નોર્મલાઇઝ કન્ડિશન. સો થેન્ક યુ ફ્રેન્ડ.